हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। आज हूँ तमारी सामे शेर करवानी छू एकदम टेस्टी सीताफल रबड़ीनी रेसिपी। આજે આપણે ફક્ત 5 જ મિનિટમાં સીતાફળમાંથી બી કાઢીને સીતાફળનો પલ્પ બનાવીશું। આ પલ્પને તમે 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો। તો તેને કઈ રીતના સ્ટોર કરવો તે હું તમને આગળ જણાવીશ। તો વિડીયો અંત સુધી જોજો અને તે જ પલ્પમાંથી આપણે સુંદર મધુરી રબડી બનાવીશું। તો ચલો એકદમ સુંદર સીતાફળ રબડી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલાં ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી સામગ્રીમાંથી બનતી સુંદર મધુરી સીતાફળ રબડી બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ ફ્રેશ સીતાફળ લીધા છે। તેને મેં ધોઈને બરાબર સાફ કરી લીધા છે। 500 ગ્રામ સીતાફળની સામે 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ લેશું અને 3 ટેબલ સ્પૂન ખાંડ લેશું। તો જાડા તળિયાવાળી કઢાઈમાં 1 ચમચી પાણી નાખીશું એટલે દૂધ તળિયે ના બેસે। તેમાં 1 લીટર દૂધ નાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકળવા દઈશું। દૂધ ઉકળે છે ત્યાં આપણે ફટાફટ સીતાફળમાંથી પલ્પ કાઢી લઈએ। સીતાફળમાંથી પલ્પ કાઢવા માટે આપણે ચોપરનો ઉપયોગ કરીશું। તો પહેલા સીતાફળના 2 ફાડા કરીશું। પછી તેમાંથી ચમચી વડે પલ્પ કાઢી લેશું બી સાથે અને ચોપરમાં નાખીશું। તમને એવું થશે કે ચોપરમાં બી ક્રશ થઈ જશે તો પણ બિલકુલ ક્રશ નહીં થાય। તો આ રીતના ચોપરને બંધ કરીને બિલકુલ હળવા હાથે 3 થી 4 વખત આ રીતના ચલાવવું। તમે જોઈ શકો છો મેં 3 થી 4 વખત ચલાવ્યું છે તો પલ્પ અને બી અલગ થઈ ગયા છે। તો બીને ચમચી વડે કાઢી લેશું। તો છે ને બાકી પલ્પ કાઢવો બિલકુલ સહેલો। પલ્પમાંથી બધા બી અલગ કરી લીધા છે। તો આ રીતના બધા સીતાફળનો પલ્પ આપણે કાઢી લઈશું। બધા સીતાફળનો પલ્પ સરસ રીતના કાઢી લીધો છે। સીતાફળના પલ્પમાં તમે થોડી ખાંડ ઉમેરીને તેને એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો। સીતાફળનો પલ્પ કાળો ના પડે એટલે તેને ફ્રીજમાં રાખી દઈશું। દૂધ આપણું ઉકળી ગયું છે તો હવે આપણે તેને હજી 10 મિનિટ જેવું દૂધને ઉકળવા દઈશું। આ રીતના સાઈડમાં મલાઈ જામી હોય તેને ચમચા વડે કાઢીને દૂધમાં સારી રીતના મિક્સ કરી દઈએ। અહીંયા આપણે સીતાફળ રબડીમાં કોઈ પણ પ્રકારના પાવડર ઉમેરવાના નથી। દૂધને બરાબર ઘટ કરીને જ તેમાં સીતાફળનો પલ્પ ઉમેરીશું એટલે રબડીનો લાજવાબ ટેસ્ટ આવશે। જેટલું તમે દૂધ લ્યો તેનાથી અડધું થાય ત્યાં સુધી પકાવવાનું છે। તો તમે જોઈ શકો છો દૂધ આપણું અડધું થઈ ગયું છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે।
અને ઘટ પણ થઈ ગયું છે. સીતાફળ રબડીને ફ્લેવરફુલ બનાવવા માટે ચપટી ઇલાયચી પાવડર નાખીશું. 3 ટેબલસ્પૂન ખાંડ નાખીશું. ખાંડ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડને દૂધમાં સારી રીતના મિક્સ કરી દઈએ. સીતાફળનો પલ્પ મીઠો હોય છે તો ખાંડ થોડી ઓછી નાખવી. તો હવે આપણું દૂધ રબડી માટે પરફેક્ટ છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડુ થવા રાખી દઈશું. દૂધ ઠંડુ થઈ ગયું છે તો તેમાં પલ્પ ઉમેરી દેશું. પલ્પને દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ. તો એકદમ ઘટ સુંદર મધુરી સીતાફળની રબડી તૈયાર છે. બહુ જ સરસ સુગંધ પણ આવે છે. તેને બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી સામગ્રીમાંથી બનતી એકદમ સુંદર મધુરી સીતાફળ રબડી તમારા માટે તૈયાર છે. તો એક વખત જરૂર ટ્રાય કરવા જેવી છે. તો સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.